હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણવાના? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 11. ચેપ્ટર નંબર 11 કયું છે? રચનાઓ. એમાં મિત્રો આપણે સ્વાધ્યાય 11.1 છે એનો આપણે પ્રશ્ન નંબર 1 એની રચના કુલ 7 છે, એમાંથી આપણે રચના નંબર 5 આ વિડીયોમાં આપણે ભણીએ. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 11.1 એની રચના નંબર 5 શું છે? BC બરાબર 6 સેન્ટીમીટર, AB બરાબર 5 સેન્ટીમીટર અને ખૂણો ABC એટલે કે ખૂણો ત્રિકોણ ABC છે, એમાં ખૂણો B કેટલાનો? 60 અંશનો હોય તેવો ત્રિકોણ ABC દોરો. પછી ત્રિકોણ ABC ની અનુરૂપ બાજુઓનો 3/4 પ્રમાણમાં હોય તેવી બાજુઓ વાળા ત્રિકોણની આપણે રચના કરવાની છે મિત્રો. તો અહીં ગુણોત્તર શું છે? 3/4. 3/4 કરો એટલે હંમેશા એનો ભાગાકાર કરશો એટલે શું મળશે તમને? સંખ્યા એ કેટલા? 1 કરતાં નાની સંખ્યા મળશે. અને જ્યારે પણ 1 કરતાં નાની સંખ્યા મળે ત્યારે જે માંગેલો ત્રિકોણ હોય એ મૂળ ત્રિકોણ કરતાં કેવો મળશે? નાનો. અને હંમેશા તમારે જો આ ગુણોત્તરનો જવાબ તમારો 1 કરતાં વધારે આવે તો એનો જવાબ જે છે મૂળ ત્રિકોણ કરતાં નવો ત્રિકોણ કેવો બને? મોટો. તો એ તમે ધ્યાન રાખજો. હવે આમાં આપણે શું કીધું છે? BC બરાબર 6 સેન્ટીમીટર. કૃત્ય તમને ખબર ને? કૃત્ય કેમ લખવાનું? બેઠી રકમ લખી દેવાની. અહીં દોરો છે તો અહીં શું? દોરવો. રચના કરો તો શું કરવાનું? રચના કરવાની. એટલો જ ફરક કરવાનો હોય છે. તો હવે આપણે રચના દોરીએ. શું છે? BC બરાબર 6 સેન્ટીમીટર, AB બરાબર 5. તો આપણે તો મોટું હોય એ પહેલા દોરીએ. BC 6 હોય એ આપણે 6 સેન્ટીમીટર આપણે સ્કેલની મદદથી દોરી દઈએ. BC કેટલું? 6 સેન્ટીમીટર. થઈ ગયું. હવે એને નામ આપી દઈએ BC. બીજું શું છે? AB. AB કેટલું? 5 સેન્ટીમીટર. અને ખૂણો B કેટલાનો? 60 નો. એટલે કે આપણે એ પોઈન્ટ એવો લખવાનો છે કેટલા? 5 સેન્ટીમીટર હોવું પડે. એટલે કે AB 5 સેન્ટીમીટર. પણ એમનું દોરી નથી દેવાનું. શું કીધું છે? ખૂણો ABC એટલે કે અહીં કંઈક એ દર્શાવશું. ABC કેટલાનો થવો પડે? 60. તો હવે 60 નો ખૂણો કઈ રીતના કરશું આપણે? 60 નો ખૂણો હું તમને શીખવાડું. જો વર્તુળની મદદથી 60 નો ખૂણો લેવો હોય ને આપણે તો અનુકૂળ ત્રિજ્યા વડે, આપણે ખબર નહીં, આપણે અનુકૂળ ગમે એટલી લઈ લેવાની અને B ને કેન્દ્ર રાખી આપણે શું? એક ચાપ દોરશું. B ને કેન્દ્ર લઈ એક ચાપ દોરીએ. દોરી દીધો. હવે આ ચાપ જ્યાં BC ને જ્યાં છેદે ત્યાંથી આપણે એટલું જ આપણે બદલવાનું નથી મિત્રો, માપ એટલું જ રાખવાનું છે. અને B અહીંયા કેન્દ્ર લઈ જ્યાં છેદે છે, જ્યાં છેદ બિંદુ આપણે કેન્દ્ર લઈ એ ચાપને છેદતો એક બીજો ચાપ દોરવાનો છે. અને એ જ્યાં ચાપ છેદે જ્યાં છેદ બિંદુ અને B માંથી પસાર થાય એવું આપણે એક કિરણ દોરશું. બરાબર? તો આ તમારો જે ખૂણો બન્યો ને આયરો, એ કેટલાનો? 60 નો બન્યો. એટલે તમે ખ્યાલ ન હોય ને, તમને યાદ ન હોય તો તમે આ યાદ રાખી લો મિત્રો કે 60 નો ખૂણો બનાવવો હોય ને તો હંમેશા ચાપ ત્રિજ્યા વડે એક ચાપ દોરવાની અને એ જ ત્રિજ્યા વડે એક બીજી ચાપ દોરો એટલે એ કેટલાનો? 60 નો ખૂણો બની જશે મિત્રો. એટલે આ થયો તમારો 60 નો ખૂણો. હવે એ 60 નો ખૂણો બની ગયો, પણ આપણે શું જોઈએ છે? AB. AB કેટલું? 5 સેન્ટીમીટર. તો હવે તો 60 નો બની ગયો ને તો હવે આપણે 5 સેન્ટીમીટર થાય ત્યાં આપણે એક ચાપ દોરવાની. ટપકું ડાયરેક્ટ નહીં કરતા. આપણે 5 સેન્ટીમીટર થાય એવો એક આપણે ચાપ દોરી દઈએ. ક્લિયર? આ જો 5 સેન્ટીમીટર છે એવું આપણે એક કિરણ B અને શું નામ આપીએ આપણે? કિરણ B A આપી દઈએ. અહીં A. તો આ શું થઈ ગયું? આ 5 સેન્ટીમીટર. આ કેટલું? 6. હવે આપણે રેખાખંડ AC ને પણ આપણે દોરી દઈએ. એટલે આ થયો આપણો ત્રિકોણ ABC. હજી માંગેલ ત્રિકોણ મળ્યો નથી મિત્રો. આ ત્રિકોણ ABC થયો. હવે શું કામ કરવાનું? રેખાખંડ BC ના ઉપરના અર્ધતલમાં A છે તો એના વિરુદ્ધ અર્ધતલમાં કિરણ BY આપણે દોરવાનું. યાદ છે તમને?
હવે તો આ પાંચમી રચના છે એટલે આ તમને જાતે આવડવી પડે મિત્રો. એટલે તમે જાતે દોરવાની ટ્રાય કરો અને પછી ચેક કરજો કે આવી એક્ઝેક્ટ આવી છે કે નહીં. આપણે બીસી ને લઘુકોણ બનાવીએ આપણે કિરણ બી વાય દોરીએ. આપણે કિરણ બી વાય. હવે જુઓ ગુણોત્તર શું છે 3/4. ગુણોત્તર 3/4 છે તો મોટી સંખ્યા કોણ દેખાય છે 4. મોટી સંખ્યા 4 છે તો આપણે અનુકૂળ ત્રિજ્યા વડે આપણે શું દોરશું કિરણ બીવાય ઉપર 4 ચાપ લગાવશું. અનુકૂળ એટલે આપણે એટલી ત્રિજ્યા લઈ લઈએ ને બી ને કેન્દ્ર લઈ આપણે 4 ચાપ દોરી દઈએ. બી ને કેન્દ્ર લઈ આ 1 આ 2 આ 3 અને કેટલા 4 ચાપ લગાવી દીધા. હવે એને આપણે નામ આપી દઈએ શું B1 B2 B3 અને B4. પછી આપણે શું કામ કરવાનું છે ગુણોત્તરમાં જ્યારે જે સંખ્યા છેદમાં દેખાય ને એને આપણે C સાથે આપણે રેખાખંડ દોરવાનો. પણ 4 છે તો ચોથી ચાપ કઈ છે B4. તો B4 ને આપણે C સાથે જોડીશું એટલે રેખાખંડ B4 C આપણે દોરીશું. દોરી દીધો રેખાખંડ B4 C. હવે છેદમાં તો એ તો આપણે જોડી દીધો. હવે અંશમાં શું છે 3 એટલે કે ત્રીજી ચાપ જે છે એમાંથી આપણે એક રેખાખંડ દોરવાનો છે પણ કોને B4 C ને સમાંતર હોય એવો. તો એક્ઝેક્ટ આ રીતના આપણે દોરી નથી દેવાનો સમાંતર, પણ આપણે શું કરશું કે એ અહીં જે ખૂણો હોય એટલો જ ખૂણો હોય તો આપણે સમાંતર દોરવું કહેવાય. તો આપણે શું કરશું અનુકૂળ ત્રિજ્યા વડે તમે આ B4 ને કેન્દ્ર લઈ એક ચાપ દોરો. દોરી દીધી. હવે એ જ ત્રિજ્યા રાખી આપણે ચેન્જ નથી કરવાની. એ જ ત્રિજ્યા રાખી આપણે B3 માંથી પસાર કરતો આપણે સમાંતર રેખાખંડ દોરવો છે એટલે B3 ને કેન્દ્ર લઈ એક બીજો ચાપ દોરો. દોરી દીધો. થોડોક આપણે મોટો લંબાવી દઈએ. હવે શું કરશે પહેલી જે ચાપ છે એનું આપણે માપ લઈશું. બરોબર એ જે માપ હોય એ આપણે ચેન્જ નથી કરવાનો. અને બીજી ચાપ કિરણ BY ને જ્યાં છેદે ત્યાં છેદ બિંદુ પર આપણે વર્તુળનો પોઈન્ટ રાખી એક આપણે બીજો ચાપ દોરીશું. દોરી દીધો. હવે શું આપણે એને B3 અને આ છેદ બિંદુમાંથી પસાર થતું આપણે રેખાખંડ એક દોરી દઈએ. એક્ઝેક્ટ તમને દેખાય એ રીતના. બરાબર દોરી દીધું. હવે એ રેખાખંડ BC ને જ્યાં છે ત્યાં આપણે શું નામ આપીએ C'. હવે શું કરશું હવે આપણે C' માંથી પસાર થાય એવું એક આપણે રેખાખંડ દોરવું છે પણ કોને સમાંતર રેખાખંડ AC ને સમાંતર હોય એવું. તો હવે શું કામ કરશું તો પાછું આપણે અનુકૂળ ત્રિજ્યા વડે C ને કેન્દ્ર લઈ આપણે એક ચાપ દોરશું. એ જ ત્રિજ્યા વડે આપણે C' માંથી પસાર કરવું છે સમાંતર એટલે C' ને કેન્દ્ર લઈ એક બીજું ચાપ દોરશું. હવે C' માંથી જે ચાપ દોરી છે એ આપણે એનું માપ લેશું. જેટલું માપ હોય એ આપણે બીજી ચાપ જ્યાં છેદે છે ત્યાં છેદ બિંદુમાંથી આપણે પોઈન્ટ રાખી બીજો ચાપ દોરશું અને આપણે એ છેદ બિંદુ અને C' માંથી પસાર થતો હોય એવો એક આપણે રેખાખંડ દોરી દઈએ. અને એ કિરણ B એને જ્યાં છેદે ત્યાં આપણે એનું શું નામ આપી દઈએ A'. તો આપણો માંગેલ ત્રિકોણ કયો છે A', B, C'. હવે આપણે ચેક કરવું હોય કે આપણી રચના સાચી છે કે નહીં તો શું કરીએ આપણે મૂળ ત્રિકોણની જે બાજુ હોય મૂળ ત્રિકોણની બાજુ જે છે એને આપણે કઈ છે માનો કે આપણે BC 6 છે 6 તો નવા ત્રિકોણની જે બાજુ છે BC ને અનુરૂપ કઈ છે BC'. એ કેટલી મળવી પડે એ આ ગુણોત્તર છે એને ગુણ્યા 6 કરશો 3/4 એટલે એના બરાબર થશે. આ BC' જે છે એ શું મળશે આપણને અહીં 3 દુ 6 અહીં શું 2 ગુણ્યા 2 2 કેન્સલ વધ્યું શું
3 તેરી 9/2. 9/2 એટલે 4.5. હવે BC' તમે માપો 4.5 હશે તો આપણી રચના કેવી? સાચી. તો તમે માપશો મિત્રો તો એક્ઝેક્ટ જુઓ 0 થી અહીં જુઓ અહીં 4 છે, અહીં 4.5 એટલે આપણી જે રચના છે એકદમ સાચી છે મિત્રો. એવું આપણે ક્રોસ ચેક કરવું હોય તો તમે કરી શકો. હવે આ થઈ તમારી રચના 5. હજી એના આપણે રચનાના મુદ્દા જોઈએ. શું છે મુદ્દાઓ? હવે મિત્રો રચનાના મુદ્દાઓ જે છે એ રેડીમેડ મેં લખેલા છે. હું તમને ખાલી સમજાવી દઉં કે આપણે કઈ રીતના મુદ્દા લખ્યા છે. એક જ હેતુ છે મારો કે તમારો ટાઈમ વેસ્ટ ન જાય અને મારો પણ ટાઈમ ના બગડે એ માટે આપણે મેં મુદ્દા તૈયાર લખેલા છે. પહેલા આપણે શું કામ કર્યું હતું? રેખાખંડ BC 6 સેન્ટીમીટરનો દોર્યો હતો અને પછી રેખાખંડ AB કેટલાનો? 5 નો દોર્યો છે. એની પહેલા આપણે શું કર્યું હતું? જે આ ABC એ ખૂણો કેટલાનો? ખૂણો ABC 60 નો થાય એવો દોર્યો હતો. તો પ્રથમ મુદ્દામાં આપણે શું લખશું? BC બરાબર 6 સેન્ટીમીટર, AB બરાબર 5 સેન્ટીમીટર અને ખૂણો ABC 60 થાય તેવો ત્રિકોણ ABC દોરી દીધો. પછી આપણે શું કામ કર્યું હતું? BC ના ઉપરના અર્ધતલમાં A છે તો નીચેના અર્ધતલમાં આપણે કિરણ BY દોર્યું હતું, પણ કેવું? રેખાખંડ BC સાથે લઘુકોણ બનાવે એવું. તો આપણે લખી દઈએ BC ના જે અર્ધતલમાં બિંદુ A છે તેનાથી વિરુદ્ધ અર્ધતલમાં BC સાથે લઘુકોણ બનાવે તેવું કિરણ BY દોર્યું. પછી શું કર્યું હતું? આપણે ગુણોત્તર જોયો. ગુણોત્તરમાં મોટી સંખ્યા કોણ છે? 4. તો આપણે કિરણ BY ઉપર અનુકૂળ ત્રિજ્યા વડે આપણે B ને કેન્દ્ર લઈ કેટલા 4 ચાપ આપણે લગાવી દીધા. હવે 4 ચાપ લગાવ્યા છે તો એને આપણે કઈ રીતના લખી શકીએ? B થી B1, B1 થી B2, B2 થી B3 અને B3 થી B4 બધા માપ કેવા છે? સમાન. તો આપણે મુદ્દો લખીએ ને શું? B1 બરાબર B1 B2 બરાબર અપ ટુ B3 B4 થાય તેવા બિંદુઓ B1 B2 B3 B4 એ કિરણ BY ઉપર આપણે દર્શાવી દીધા. એક એ મુદ્દો. હવે એના પછી આપણે શું કામ કર્યું હતું કે આપણે ગુણોત્તર જોયો. ગુણોત્તરમાં છેદમાં જે હોય હંમેશા યાદ રાખવાનું, છેદમાં જે હોય, છેદમાં 4 છે તો આપણે B4 ને રેખાખંડ BC માં C બિંદુ સાથે આપણે દોરશું. એટલે કે રેખાખંડ B4C આપણે દોર્યો. તો આપણે લખીએ ને રેખાખંડ B4C દોર્યો અને પછી શું કામ કર્યું હતું કે B4C ને સમાંતર હોય એવું. હવે અહીં ગુણોત્તરમાં છેદનું કામ તો પતી ગયું. અંશમાં શું છે? 3. અંશમાં 3 છે તો આપણે B3 3 છે એટલે B3 માંથી પસાર થાય એવો આપણે રેખાખંડ દોરવો છે, પણ કેવો? B4C ને સમાંતર હોય એવો. તો આપણે દોરી દીધો. તો શું? રેખાખંડ B4C દોર્યો અને B3 માંથી B4C ને સમાંતર એવું એક કિરણ દોર્યું કે જે BC ને C' બિંદુમાં છેદે. એટલે આપણે જ્યાં છેદે ત્યાં શું નામ આપ્યું? C'. હવે નેક્સ્ટ આપણે શું કામ કર્યું હતું કે C' માંથી પસાર થાય એવું આપણે રેખાખંડ દોરવો છે, પણ કેવો? AC. રેખાખંડ AC ને સમાંતર હોય એવો. એટલે શું લખ્યું આપણે નેક્સ્ટ? C' માંથી AC ને સમાંતર એક બીજું કિરણ દોર્યું કે જે શું મિત્રો? રેખાખંડ AB ને A' બિંદુમાં છેદે છે. એટલે કે આ A છે AB એને ક્યાં છેદે? A' બિંદુમાં. એટલે આપણે લખી દીધું. એટલે એનાથી આપણે એક ત્રિકોણ મળ્યો. જુઓ મૂળ ત્રિકોણ કયો? ABC. ગુણોત્તર આપણો એનો જવાબ કેટલો? 1 કરતા નાનો આવતો. એટલે ત્રિકોણ કેવો મળ્યો આપણને? નવો ત્રિકોણ. એ મૂળ ત્રિકોણ કરતા નાનો. એટલે A'BC' કેવો છે? માંગેલ ત્રિકોણ છે. આ થયા તમારા રચનાના મુદ્દાઓ. હવે તમને એક્ઝામમાં પૂછે કે યથાર્થતા ચકાસો તો આપણે યથાર્થતા સમજવી પડે અને પણ લખવી પણ પડશે. તો યથાર્થતામાં શું છે? તમે નિરીક્ષણ કરશો તો ત્રિકોણ ABC અને ત્રિકોણ A'BC' બંનેમાં શું? ખૂણો C' અને ખૂણો C બંને સમાન છે. બીજું શું સમાન છે? ખૂણો B સામાન્ય છે બંને ત્રિકોણમાં. જુઓ તો ખુખુ શરત અનુસાર આ બંને ત્રિકોણ કેવા થાય? સમરૂપ. ત્રિકોણ A'BC' સમરૂપ ત્રિકોણ ABC. હવે સમરૂપતામાં તમે ભણી ગયા હતા ચેપ્ટર 6. હવે ત્રિકોણ કેવા સમરૂપ હોય તો એની બાજુ કેવી હોય? સમપ્રમાણમાં. એટલે કે A'B ને અનુરૂપ બાજુ કઈ છે? AB. એટલે કે A'B ના છેદમાં AB બરાબર BC' ના છેદમાં BC બરાબર A'C' ના છેદમાં AC. લખી દીધું. એને આપણે પરિણામ 1 કહી દઈએ. હવે
હવે નીચે જુઓ ત્રિકોણ B4C. હવે આપણે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય છે ભણી ગયા. કોઈ ત્રિકોણ હોય અને એની ત્રિકોણની કોઈ એક બાજુ ને સમાંતર કોઈ એક રેખાખંડ અથવા તો કિરણ દોરીએ જે બાકીની બે બાજુઓને છેદે છે અને કેવી આ જે રેખાખંડ દોર્યો કેવો એક બાજુને સમાંતર હોવો પડે. તો આને આપણે કઈ રીતના લખતા કે આ ભાગના છેદમાં આપણે આ ભાગ લખી શકતા, આ ભાગના છેદમાં આ ભાગ, એટલે એ જ વસ્તુ કર્યું છે ત્રિકોણ B4C માં. જુઓ આ જે છે રેખાખંડ B4C અને B3C બંને સમાંતર છે તો આપણે લખી શકીએ ને કે BC ના છેદમાં BC, B3 ના છેદમાં B4, તો લખી દીધું ને BC છેદમાં BC, B3 છેદમાં B4. હવે B3 છેદમાં B4, પણ આ કેટલા 1 2 અને 3 ભાગ છે. B3 એટલે કેટલા 3 ભાગ છે છેદમાં B4 કેટલા 1 2 3 અને 4, તો 3/4 ગુણોત્તર થયો. તો આ કોના ઉપરથી લખ્યું આપણે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય પરથી લખ્યું મિત્રો, એટલે કારણ લખવું પડે. હવે આને પરિણામ 2 આપ્યું. પરિણામ 1 અને 2 ઉપરથી શું લખી શકીએ A'B છેદમાં AB બરાબર BC છેદમાં BC બરાબર A'C છેદમાં AC બરાબર શું 3/4. આવું કેમ લખ્યું જુઓ BC છેદમાં BC બરાબર શું છે 3/4, પણ BC એ કોના બરાબર છે આના બરાબર, બે સેમ જ છે ને, તો એના બરાબર આ છે, તો એના બરાબર આપણે આ લખી શકીએ અહીં. તો આખું આપણે લખી દીધું. તો આ થઈ તમારી રચના નંબર 5. હવે રચના નંબર 6 આપણે પછી ભણીશું. બસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં એટલું જ. બાકીનું આપણે આગળના વિડીયોમાં શું સ્વાધ્યાય 11.1 છે એની રચના નંબર 6 જે છે આપણે આગળના વિડીયોમાં ભણીશું. અને મિત્રો હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એ તમને સૌથી પહેલા મળે. અને જો નવા વિડીયોની લિંક તમારે રેગ્યુલર વોટ્સઅપમાં જોતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે જ, એમાં તમે તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહીશ. અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય તો પ્લીઝ એમને હેલ્પ કરો, એમને મારા વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં એટલું જ. બાકીનું આપણે આગળના વિડીયોમાં ભણીશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.